શ્રી જ્ઞાનજ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલન શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિરની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આજે આપણે સરળ અંગ્રેજીમાં યુનિટ 62 થી 66 ભણીશું. તમે તમારી ચોપડી પેન્સિલ પર સાથે રાખો. જુઓ, પેજ નંબર 32 યુનિટ 62. નીચેના ચિત્રો ઓળખી સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ લખો. અહીંયા સ્પેલિંગ આપેલા છે, ઉચ્ચાર અને અર્થ. તો અહીંયા લખાવું છું બોર્ડ પર, તમારે સાંભળવાના છે. એ ઈ જી લે એટલે પગ, ટી આઈ એન ટીન એટલે ડબ્બો, પી આઈ એન ટીન એટલે ટાંકણી, એફ આઈ જી ફિગ એટલે અંજીર, એચ ઈ એન એન એટલે મરઘી, પી ઈ એન પેન એટલે પેન, સી ઓ ટી કોટ એટલે પલંગ, એચ એ ટી હેટ એટલે ટોપી. આ યુનિટ 62 શું એ ઈ જી લેબ એટલે પલંગ થાય. આને સ્પેલિંગ, આને અંગ્રેજી ઉચ્ચાર અને આને ગુજરાતી અર્થ કહેવાય. પછી ટી આઈ એન ટીન એટલે ડબ્બો, પી આઈ એન પીન એટલે ટાંકી, એફ આઈ જી ફિગ એટલે અંજીર, એચ ઈ એન હેન એટલે મરઘી, પી ઈ એન પેન એટલે પેન, સી ઓ ટી કોટ એટલે પલંગ, એચ એ ટી હેટ એટલે ટોપી. હવે યુનિટ 63 બી ઓ ઓક્સ બોક્સ એટલે પેટી, જી યુ એન ગન એટલે બંદૂક, સી ઓ ડબલ્યુ કાઉ એટલે ગાય, ટી ઓ વાય ટોય એટલે રમકડું, બી ઓ વાય બોય એટલે છોકરો, બી એ જી બેગ એટલે દફતર, એમ એ એન મેન એટલે માણસ, ટી એ પી ટેપ ટપ એટલે ટેપ એટલે નળ. તો જો બી ઓ એક્સ બોક્સ એટલે પેટી થાય, જી યુ એન ગન એટલે બંદૂક, સી ઓ ડબલ્યુ કાઉ એટલે ગાય, ટી ઓ વાય ટોપ એટલે રમકડું, બી ઓ વાય બોય એટલે છોકરો, બી એ જી બેગ એટલે દફતર, એમ એ એન મેન એટલે માણસ, ટી એ પી ટેપ એટલે ટપ એટલે નળ. તો આ યુનિટ 63. હવે જો યુનિટ 64. નીચેના ગુજરાતી અર્થ સામે અંગ્રેજી ઉચ્ચાર લખો. એટલે ગુજરાતી અર્થ આપને આપેલા છે, અંગ્રેજી ઉચ્ચાર લખવાના છે. તો તમે બધા મારી સાથે લખજો. પેજ નંબર 32 પર.
64 એમાં પહેલું છે પેટી, તો એને શું કહેવાય? બોક્સ. એમાં લખો બોક્સ. ટોપી, હેટ, સાથે સાથે લખજો બંદૂક, તો ગન. પલંગ, તો કોટ. ગાય, તો કાઉ. પેન, તો પેન થાય રમકડું, તો ટોય. મરઘી, હેન. છોકરો, તો બોય થાય. અંજીર, તો ફી. તો દફતર, તો બેગ. ટાંકી, તો પીન. માણસ, મેન. ડબ્બો, તો ટીન. અને નળ, ટેપ. તો આ હતા ગુજરાતી અર્થ સામે અંગ્રેજી ઉચ્ચાર. હવે યુનિટ 65 નીચેના અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ. આપણે ગુજરાતી ઉચ્ચાર અંગ્રેજી ઉચ્ચાર લખ્યો છે, એની સામે ગુજરાતી અર્થ આપણે લખવાનો છે. પાસે એમાં લે. લે તો શું થાય? પગ. કેપ, તો નળ. મેન, તો માણસ. ટીન, ડબ્બો. પીન, તો ટાંકી. લખી દો બેગ. તો શું થાય? દફતર. બોય, તો છોકરો. ફીગ, એટલે અંજીર થાય. હેન, મરઘી. ટોય, રમકડું. પછી છે કાઉ, તો ગાય. પેન, તો પેન. કોટ, એટલે પલંગ. ગન, બંદૂક. બોક્સ, તો પેટી. આ હતા અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ. હવે યુનિટ 66 નીચેના અંગ્રેજી ઉચ્ચાર સાથે સ્પેલિંગ લખો. એટલે અંગ્રેજી ઉચ્ચાર આપેલા છે, આપણે સ્પેલિંગ લખવાના છે. હું અહીંયા લખાવું છું, તમે તમારી ચોપડીમાં લખજો.
है। શું એનો સ્પેલિંગ થાય H A T है લખો ટેપ T A P ટેપ पेन P E N पेन बैग B A G बैग फिग F I G फिग टॉय T O Y टॉय टीन T E N टीन गन G U N गन लैब L E G लैब बॉक्स B O X बॉक्स कॉल C O T कॉल मैन M A N मैन लखी दो तो यूनिट 62 થી 66 હવે હું તમને લેસન આપું છું હોમવર્ક સમરસ પોથી બેમાં અંગ્રેજી पेज नंबर 107 પૂરું કરું पेज नंबर 107 જે આપણે ત્યારે સ્પેલિંગ ઉચ્ચાર અર્થ લખાયા તે છે કે તમારે સમજથી 2 માં પૂરું કરવાનું રહેશે નમસ્તે